હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય ચેનલ. તો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી એવી શિયાળાની સિઝનમાં ચા સાથે ખાવાનું મન થઈ જાય એવી ગરમા ગરમ લીલા વટાણાની કચોરી, જે ખૂબ જ ક્રિસ્પી બને છે અને ખૂબ જ ટેસ્ટી બને છે. તો ચાલો શરૂ કરીએ. તો કચોરી બનાવવા માટે મેં અહીંયા વટાણાને બાફીને લઈ લીધા છે. વટાણાને હવે આપણે ઠંડા થવા દઈશું, ત્યાર પછી મસાલો બનાવશું, જેથી કરીને મસાલો એકદમ ડ્રાય બને અને કચોરી ક્રિસ્પી રહે. તો સૌથી પહેલાં તો આપણે કચોરીનો લોટ બાંધી લઈશું. તો મેં અહીંયા 2 કપ મેંદો લઈ લીધો છે. એની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને 1/4 કપ જેટલું આપણે તેલ એડ કરી દેવાનું છે મોણ માટે. તેલની જગ્યાએ તમે ઘીનો યુઝ પણ કરી શકો છો. હવે સરખી રીતે મિક્સ કરી દઈશું લોટ અને તેલને. આ રીતે સરખી રીતે મિક્સ થઈ જાય લોટ એટલે આપણે જોઈ લેશું. આ પ્રમાણે આપણે તેલ એડ કરવાનું છે કે આપણે મુઠ્ઠી વાળીએ તો લોટ છૂટો ના પડે. હવે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈ અને લોટ બાંધવાનો છે. કચોરીનો લોટ છે એકદમ સ્મૂથ બાંધવાનો છે, રોટલી કરતાં પણ થોડો ઢીલો હોય એ રીતે બાંધવાનો છે. તો આ રીતે સોફ્ટ ડો મેં તૈયાર કરી લીધો છે. હવે એની ઉપર થોડું તેલ લગાવી દઈશું અને થોડી વાર માટે રેસ્ટ માટે રાખી દઈશું. તો લોટ આપણો સેટ થાય ત્યાં સુધી આપણે કચોરીનો મસાલો બનાવી લઈશું. તો સૌથી પહેલાં તો એક પેનની અંદર આપણે 1 થી 1.5 ટેબલસ્પૂન જેટલું તેલ લેવાનું છે. વધારે તેલ નહીં લઈએ આપણે. તેલ ગરમ થાય એટલે એની અંદર આપણે જીરું એડ કરી દઈશું. જીરું થોડું સતળાઈ જાય પછી મેં આખા ધાણા લીધેલા છે, જેને અધકચરા મેં વાટી લીધા છે, એડ કરી દીધા છે અને આદુ, લસણ અને મરચાંની પેસ્ટ એડ કરી દીધી છે. એને થોડી વાર માટે આ રીતે સાતળી લઈશું તેલની અંદર. આ રીતે સાતળવાથી જે લસણની કચાશ છે નીકળી જશે. પેસ્ટ સરખી રીતે સતળાઈ જાય ત્યાર પછી આપણે જે લીલા વટાણા રાખ્યા હતા એને મેં અધકચરા આ રીતે ક્રશ કરી લીધા છે. તો એને એડ કરી દઈશું. એને પણ થોડી વાર માટે આ રીતે સાતળી લઈશું. હવે એની અંદર આપણે મસાલા એડ કરી દઈશું. તો સૌથી પહેલાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ, ધાણા જીરું પાવડર, લાલ મરચું પાવડર, થોડો આમચૂર પાવડર મેં એડ કર્યો છે, થોડો ચાટ મસાલો અને ગરમ મસાલો, અને હવે લીલા સમારેલા ધાણાભાજી આપણે એડ કરી દઈશું. અને થોડી એવી ખાંડ એડ કરીશું. આ બધા મસાલાઓ એડ કરવાથી મસાલો છે જે કચોરીનો એકદમ ચટપટો બને છે અને ખૂબ જ ટેસ્ટી લાગે છે. એ બધા મસાલાઓને સરખી રીતે આપણે મિક્સ કરી લેવાના છે. તો હવે આ રીતે લો ફ્લેમ ઉપર આપણે મસાલાઓને થોડી વાર ચલાવી લઈશું, જેથી મસાલાઓ સરસ રીતે મિક્સ થઈ જાય અને વટાણાની અંદર જે પાણીનો ભાગ હોય એ પણ નીકળી જાય. આમ તો કચોરીની અંદર મસાલો બનાવવા માટે વટાણાને તમે કાચા ક્રશ કરીને પણ લઈ શકો છો અને આ રીતે પકાવી શકો છો. પણ બાફીને જો તમે મસાલો બનાવશો તો એકદમ સરસ રીતે ટેસ્ટી બનશે. તો અહીંયા કચોરીનો ચટપટો મસાલો આપણો તૈયાર થઈ ગયો છે અને ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું અને મસાલોને થોડો ઠંડો થવા દઈશું. હવે આપણે લોટ બાંધીને જે રાખ્યો તો એને થોડો આ રીતે મસળી લઈશું. તમે જોઈ શકો છો લોટ છે એકદમ સ્મૂથ થઈ ગયો છે. આ રીતે હાથથી મસળી અને એના હવે જે સાઈઝની આપણે કચોરી બનાવી હોય એ સાઈઝના લુવા બનાવી લઈશું. તો અહીંયા આ રીતના મેં લુવા બનાવી લીધા છે બધા.
અને હવે અહીંયા જે આપણે મસાલો રાખ્યો તો એ પણ થોડો ઠંડો થઈ ગયો છે. તો એના પણ આપણે કચોરીની અંદર મસાલો ભરવા માટે નાના નાના બોલ્સ બનાવી લઈશું. આ રીતે બોલ્સ બનાવી લઈશું તો કચોરી ભરવામાં છે સહેલાઈ રહેશે. તો હવે આ રીતે લુવા બનાવીને રાખ્યા હતા એમાં આપણે મસાલો ભરી અને કચોરી તૈયાર કરી લઈશું. તો આ રીતે હાથથી આપણે પૂરી જેવો શેપ આપી દઈશું પહેલાં. હવે એની અંદર આપણે જે મસાલાના બોલ્સ બનાવીને રાખ્યા હતા એને આપણે આ રીતે ભરી દઈશું અને ઉપરની સાઈડથી આ રીતે પેક કરી દઈશું. કચોરી ભરતી વખતે એક વાતનું ધ્યાન રાખવાનું કે એની અંદર કોઈ પણ જાતનો ક્રેક ના આવે, નહીં તો તળતી વખતે ખુલી જાય છે કચોરી. હવે આ રીતે ઉપરથી થોડું લોવું કાપી અને રાઉન્ડ શેપ આપી દઈશું. હવે થોડું હાથથી આ રીતે પ્રેસ કરી અને જે સાઈઝની આપણે કચોરી બનાવી હોય એ સાઈઝ આપણે આપી દઈશું. તો અહીંયા આ રીતે કચોરી મેં ભરી લીધી છે. આ રીતે બધી કચોરી હું ભરી અને તૈયાર કરી લઉં છું. તો કચોરી અહીંયા બધો મસાલો ભરી અને તૈયાર છે. હવે કચોરીને આપણે ફ્રાય કરી લેવાની છે. તો ફ્રાય કરવા માટે એક પેનની અંદર મેં તેલને ગરમ કરી લીધું છે. તેલને એકદમ ગરમ નથી કરવાનું, એકદમ હલકું એવું ગરમ કરવાનું છે. તમે જોઈ શકો છો કચોરી એડ કરીશ તો એકદમથી એ ઉપર નહીં આવે. તો આ રીતે એકવારમાં જેટલી કચોરી આવે એટલી એડ કરી દેવાની છે. અને ગેસની ફ્લેમને એકદમ આપણે લો ઉપર જ રાખીશું અને એડ કર્યા પછી આપણે 3 થી 4 મિનિટ એમનેમ જ રહેવા દઈશું, એને પલટાવવાની નથી. તો આ રીતે 5 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કચોરી એની મેળે જ ઉપર આવી ગઈ છે અને ફૂલવા પણ માંડી છે. હવે થોડી આપણે પલટાવી દઈશું એક વખત. આ રીતે પલટાતા જઈ અને આપણે લો ફ્લેમ ઉપર એને ફ્રાય કરી લેવાની છે. તો આ રીતે કચોરીને થોડી વાર પલટાવતા જઈ અને મેં ફ્રાય કરી લીધી છે. કચોરીને ફ્રાય થવા માટે 15 મિનિટ જેવો ટાઈમ લાગ્યો છે. તમે જોઈ શકો છો કચોરી એકદમ સરસ રીતે ફૂલી પણ ગઈ છે અને એકદમ ક્રિસ્પી પણ બની ગઈ છે અને કલર પણ સરસ આવ્યો છે. તો કચોરી અહીંયા આપણી તૈયાર છે મિત્રો. તો ફ્રેન્ડ્સ આ કચોરી તમે પણ ઘરે જરૂરથી બનાવજો ફ્રેન્ડ્સ, ખૂબ જ ટેસ્ટી બને છે. અને તમને મારી જો આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને સાથે સાથે બેલ આઇકન પણ દબાવી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી બતાવજો કે તમારી કચોરી કેવી બની છે. થેન્ક યુ, બાય બાય.